હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ફરાળી લોટ સાથે ફરાળી ઢોકળા અને સાથે ફરાળી ચટપટી ચટણી. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં મેં બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરેલી છે. જો તમે પહેલી જ વખત ફરાળી ઢોકળા બનાવતા હશો ને તો પણ તમારા ઢોકળા આટલા સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ વાદળી જેવા પોચા, દાંત વગરના માણસ પણ ખાઈ શકે ને એટલા મસ્ત, સોફ્ટ અને સ્પોન્જી ફરાળી ઢોકળા અને સાથે ચટપટી ફરાળી ચટણી તો ખરી જ. તો ફરાળી ઢોકળા બનાવતા પહેલાં ફરાળી ઢોકળાનો લોટ તૈયાર કરશું. તો એના માટે અહીંયા મેં 1/4 કપ સાબુદાણા લીધા છે. સાબુદાણા એક મિક્સર જારમાં લઈ લેશું અને બને એટલા બારીક પીસી લેશું. અહીંયા સાબુદાણા પીસી લીધા છે, પણ એકદમ બારીક પાવડર નથી થયો. તો સાબુદાણાની સાથે જ આપણે 1 કપ મોરૈયો, જેને સામા ચાવલ પણ કહે છે અને વ્રતના ચોખા પણ કહે છે, તો એ મિક્સર જારમાં ઉમેરી દેશું. બંને સાથે ઉમેરીને પીસશો ને એટલે એકદમ સરસ પાવડર તૈયાર થઈ જશે. અહીંયા આપણા ફરાળી ઢોકળાનો લોટ તૈયાર થઈ ગયો છે અને બંને વસ્તુ સાથે પીસી લીધા પછી તમે જોઈ શકો છો કે રેગ્યુલર જેવો ખાટા ઢોકળાનો લોટ આપણે પીસતા હોઈએ ને એ રીતનો જ આ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ ફરાળી લોટ બનાવી અને તમે 2 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બિલકુલ ખરાબ નહીં થાય અને તમે આ લોટમાંથી અનેક વેરાયટીઓ પણ બનાવી શકો છો. તૈયાર કરેલો લોટ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે આપણે ઢોકળાનું બેટર તૈયાર કરી લઈએ. તો અત્યારે મેં 1 કપ દહીં લીધું છે. મારી પાસે અત્યારે મોરું દહીં છે. જો તમારી પાસે ખાટું દહીં હોય ને તો તમે અડધો કપ દહીં પણ ઉમેરી શકો છો. દહીં ખાટું હશે તો ઢોકળા વધારે ટેસ્ટી બનશે. એની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. મરચાંનું પ્રમાણ પણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અને બધું સરસ મિક્સ કરી લેશું. અહીંયા દહીં લોટ સાથે સરસ મિક્સ કરી દીધું છે. ફરી પાછું મેં 1 કપ પાણી લીધેલું છે. થોડું થોડું પાણી ઉમેરતા આપણે મિક્સ કરશું. આ બેટરમાં આપણે સાબુદાણા અને મોરૈયો બંનેનો ઉપયોગ કરેલો છે. તો બંને સામગ્રીને ફૂલવાનો સમય આપવો જોશે. બેટર થોડું ઢીલું રાખવાનું. થોડી વાર થશે ને તો તમારે બેટરની કન્સિસ્ટન્સી બરોબર થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે આપણું બેટર આ રીતનું છે. વધારે પાતળું પણ નથી અને કઠણ પણ નથી. ઢાંકણ ઢાંકી અને 15 થી 20 મિનિટ બેટરને રેસ્ટ આપશું, જેથી સાબુદાણા અને મોરૈયો એકદમ સરસ ફૂલી જાય અને ઢોકળા આપણા સરસ સોફ્ટ બને. હવે આપણું બેટર રેસ્ટ કરે છે ને ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાવા માટે ફરાળી ચટણી પણ બનાવી લઈએ. ફરાળી ચટણી બનાવવા માટે મિક્સર જારમાં દાંડલી સહિત સમારેલી કોથમરી મેં ધોઈને લીધેલી છે, એ ઉમેરી દઈશું. એની સાથે થોડા આદુના ટુકડા ઉમેરશું અને 1 લીલું મરચું ઉમેરશું. આ મરચું વધારે પ્રમાણમાં તીખું નથી હોતું. તમે તીખા મરચાં ઉમેરતા હોય તો તમારા ટેસ્ટ મુજબ મરચાંનું પ્રમાણ રાખવાનું. 15 થી 20 મીઠા લીમડાના પાન ઉમેરશું. ફરાળી ચટણીમાં મીઠા લીમડાના પાનનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. એની સાથે જ અડધી મુઠ્ઠી જેટલા સિંગદાણા ઉમેરશું. નંગમાં જોઈએ તો 20 થી 25 નંગ છે. અને 3 ચમચી જેટલું સૂકા નારિયેળનું છીણ ઉમેરશું. તમારી પાસે લીલું નાળિયેર હોય તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ ઉમેરશું અને એની સાથે જ આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. હવે ચટણી એકદમ સરસ બારીક પીસવા માટે અહીંયા મેં 1/4 કપ પાણી લીધેલું છે, તો પાણી પણ ઉમેરી દઈશું. સૂકા નાળિયેરનો ઉપયોગ કરેલો છે એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. અને ચટણી પીસી લેશું. ચટણી પીસી લીધી છે અને ફ્રેન્ડ્સ, ચટણીનો કલર જુઓ કેટલો મસ્ત આવેલો છે. તૈયાર કરેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. આ ચટણી તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ આ ચટણીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એક વઘાર કરશું. એના માટે મેં વઘારિયામાં તેલ ગરમ કરી લીધું છે. ગરમ તેલમાં આપણે થોડું જીરું ઉમેરશું. જીરું થોડું ફૂટે એટલે મીઠા લીમડાના પાન ઉમેરશું અને તરત જ તૈયાર કરેલો વઘાર ચટણીમાં મિક્સ કરી દઈશું.
તો અહીં આપણી એકદમ મસ્ત સ્વાદિષ્ટ ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી બનાવી અને તમે 12થી 15 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. પણ ચટણી ફ્રીઝરમાં રાખવાની. ડીપ ફ્રીજમાં રાખશો ને એટલે આ ચટણી 12થી 15 દિવસ સુધી તમારે ખરાબ નહીં થાય અને વ્રત કે ઉપવાસમાં તમે એન્જોય કરી શકશો. મસ્ત ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ચટણી સાઈડ પર રાખી દઈશું અને હવે ઢોકળાનું બેટર જોઈ લઈએ. હવે અહીંયા બેટર જોઈએ તો તમે જોઈ શકો છો કે બેટર થોડું ફૂલી ગયું છે અને કન્સિસ્ટન્સી બરોબર થઈ ગઈ છે. સાબુદાણા અને મોરૈયો એકદમ સરસ બારીક પીસી લેવાના. જો થોડા પણ મોટા દાણા રહી ગયા હશે ને તો ઢોકળા તમારા ડ્રાય થશે. હવે આ ઢોકળા ઠંડા થયા પછી પણ સરસ સોફ્ટ રહે એ માટે 2 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરશું અને તેલ બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. આ બધી પ્રોસેસ કરો ને ત્યારે ઢોકળા તમારે સ્ટીમ કરવાના છે ને એ સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું, જેથી ઢોકળાની કુકિંગ પ્રોસેસ ધીમી ના પડે અને તમારા ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થાય. સરસ મિક્સ કરી લીધા પછી ઢોકળા સોફ્ટ બને એ માટે આપણે 1 પેકેટ ઈનો ઉમેરશું. અત્યારે મેં લેમન ફ્લેવરનો ઈનો લીધેલો છે. તમે રેગ્યુલર કોઈ પણ ઈનોનો ઉપયોગ કરી શકો છો. અને ઈનો ઝડપથી એક્ટિવેટ થાય એ માટે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરશું અને ઈનો બેટર સાથે સરસ મિક્સ કરી લઈશું. ઈનોની જગ્યાએ તમે કુકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. ઈનો બેટર સાથે સરસ મિક્સ કરી લીધો છે. તો અહીંયા મેં એક થાળી મેં તેલથી ગ્રીસ કરીને રાખેલી છે. તૈયાર કરેલું બેટર આપણે થાળીમાં લઈ લેશું. તો બધું જ બેટર આપણે થાળીમાં લઈ લીધું છે. થોડો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને થોડો કાળા મરીનો ભૂકો પણ સ્પ્રિંકલ કરી દેશું. તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો એક સ્ટેન્ડ રાખશું અને સ્ટેન્ડ ઉપર તૈયાર કરેલી થાળી મૂકી દેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને 10થી 15 મિનિટ ઢોકળાને સ્ટીમ થવા દેશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 15 મિનિટ જેવું થઈ ગયું છે. એક વખત ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરથી ઢોકળા એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. તો ચપ્પુ નાખીને ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ કે ચપ્પુ ક્લીન બહાર આવે છે. જો સેજે ચપ્પુ તમારું ભીનું રહેતું હોય તો થોડીવાર વધારે સ્ટીમ કરી લેવાના, જેથી ઢોકળા પરફેક્ટ તૈયાર થાય. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલી થાળી બહાર કાઢી લેશું. ઢોકળા થોડા ઠંડા થાય પછી કટ કરવાના. તો અત્યારે આપણા ઢોકળા સરસ ઠંડા થઈ ગયા છે. તો કટ કરી લેશું. ઢોકળાનું કટિંગ તમારા મનપસંદ સ્ક્વેરમાં પણ કરી શકો છો. અત્યારે આપણે ટ્રાયેંગલ કટ કરીએ છીએ. હવે અહીંયા ઢોકળાનું કટિંગ થઈ ગયું છે અને આ બાજુ ઢોકળા ઉપર વઘાર કરવા માટે તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલમાં 1 ચમચી જીરું ઉમેરશું અને 1 ચમચી સફેદ તલ ઉમેરશું. જો તમે વ્રતમાં તલ ના ખાતા હોય તો એકલા જીરુંથી પણ વઘાર કરી શકો છો. 1 મરચાંની સ્લાઇસ ઉમેરશું અને 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલો વઘાર ઢોકળા ઉપર રેડી દેશું. થોડું સૂકા નાળિયેરનું ખમણ પણ ઉમેરી દેશું. કોથમરીથી ગાર્નિશ કરશું. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા સોફ્ટ અને સ્પોન્જી આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. એક પીસ કાઢીને પણ તમને બતાવી દઉં. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, એકદમ વાદળી જેવા પોચા. દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ શકે અને સડસડાટ ગળે ઉતરી જાય ને એટલા સરસ આ ઢોકળા આપણા તૈયાર થયેલા છે. આની જાડી જોઈને જ તમને ખ્યાલ આવી જતો હશે કે આ ઢોકળા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે. અને એની સાથે જો આવી મસ્ત મજાની ફરાળી ચટણી મળી જાય ને તો ફરાળમાં બીજું કાંઈ ના જોઈએ. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે બનેલા ઢોકળા અને સાથે સ્પેશિયલ ફરાળી ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.